भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम् वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलम् श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजन सहितं श्रीकृष्ण चैतन्य देवम् श्रीराधा राधान सहगण ललिता विशाखान्वितांश्च हे कृष्ण दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोऽस्तुते सप्तकाञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यः च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो श्रीकृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरभक्तवृंद हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण। श्रीला प्रभुपाद ने जय, सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण दीप्ति माता जी, धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे ने, श्रीला प्रभुपाद की जय, श्री राधा गोविंद ने प्रणाम। हरे कृष्ण माता जी। हरे कृष्ण हरे कृष्ण उषा माता जी। हरे कृष्ण सर्वे ने। तो आज આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો 14મો અધ્યાય, જેનું નામ છે ગુણત્રય વિભાગ્યો અથવા તો ભૌતિક પ્રકૃતિના 3 ગુણો। આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુ મહત્વનું જ્ઞાન આપશે કે કેવી રીતે આ ત્રિગુણી માયાથી આપણે બંધાયેલા છીએ, ત્રિગુણી માયાનો આપણા ઉપર કેવી રીતે પ્રભાવ થાય છે, ત્રિગુણી માયાના આપણે પ્રભાવમાં રહીને કેવા આપણી મનસ્થિતિ હોય છે, કેવા કાર્યમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ, અને સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ આપણને પણ સમજાવશે કે આ ત્રિગુણી માયાનો માત્રા કેવી રીતે આપણે વધારી અથવા ઘટાડી શકીએ છીએ, અથવા તો ક્યાં ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ આપણે જીવી રહ્યા છીએ, અથવા તો કેવું જીવન કાઢી રહ્યા છે। એટલે એને કે ટેસ્ટ પર ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવશે કે આપણે પોતાનો ત્રિગુણી માયાનો આપણે જે 3 ગુણો જે છે આપણે પોતે કયા ગુણના પ્રભાવ હેઠળ છે આપણે કેવી રીતે એને પારખી શકીએ। અને અંતમાં જ્યારે અર્જુન પ્રશ્ન પૂછે છે, જ્યારે બહુ મહત્વનો પ્રશ્ન છે કે આ ત્રિગુણી માયામાંથી બહાર કેવી રીતે નીકળવું, તો એનો પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને જવાબ બતાવશે, સોલ્યુશન બતાવશે કે આ ત્રિગુણી માયામાંથી આપણે બહાર કેવી રીતે નીકળવું। તો આ રીતે બહુ મહત્વનો અધ્યાય છે। અને ભગવાન શ્રી કૃષ્ણ પણ પહેલા શ્લોકમાં એ જ કહે છે, એટલે કે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને સર્વ જ્ઞાનોમાં સર્વશ્રેષ્ઠ જ્ઞાન કે જેને જાણીને બધા મુનિજનો પરમ સિદ્ધિ પામ્યા તે વિશે ફરીથી કહીશ। હવે અહીંયા જુઓ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે ભાઈ સર્વ જ્ઞાનોમાં સર્વશ્રેષ્ઠ, એટલે કે અત્યાર સુધી ભગવાન શ્રી કૃષ્ણએ આપણને જે જ્ઞાન આપ્યું છે, બીજા અધ્યાયથી લઈને 13મા અધ્યાય સુધી જે આપણે જાણ્યું, એ બધા જ્ઞાનોમાં સર્વશ્રેષ્ઠ। આપણે જે માની લ્યો કોઈક જગ્યાએ આપણે ગયા હોઈએ અને ત્યાં આપણને શું છે ઘણી બધી મીઠાઈઓના ઓપ્શન્સ મળે। હવે બધી મીઠાઈ હોઈ શકે આપણને ભાવતી હોય, બધી મીઠાઈ સારી હોય, પણ આપણે બધી મીઠાઈ તો ખાઈ ન શકીએ, એટલે કે આપણે લિમિટેડ અથવા ચૂઝ કરવાની હોય। તો આપણે શું કહીએ કે ભાઈ આ બધી મીઠાઈમાં સૌથી સારી મીઠાઈ કઈ છે તારા હિસાબે, તું મને કહેતો।
એટલે કે ભાઈ તમે આને ટેસ્ટ કરી શકો છો, આ બહુ સારી મીઠાઈ છે. તો એવી જ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે જે મેં અત્યાર સુધી બધું જ્ઞાન બતાવ્યું છે એમાં જે સર્વશ્રેષ્ઠ છે એટલે કે ટોપ મોસ્ટ. જેમ કે હજી એક બીજો દાખલો લઈએ, માની લો આપણે એક કંપનીમાં ઘણા બધા સેલ્સમેન છે આપણે, પછી હવે મંથમાં શું છે એક સ્ટાર ઓફ ધ મંથ હોય ને કે ભાઈ આ મંથનો સૌથી એકદમ ટોપ પરફોર્મર અથવા સૌથી સારો સેલ્સમેન કોણ, જેને કે સ્ટાર પરફોર્મર અથવા સ્ટાર સેલ્સમેન. તો એવી જ રીતે પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આખા બધા જ્ઞાનોમાંથી જે સર્વશ્રેષ્ઠ જ્ઞાન જે છે ને એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેને જાણીને મુનિજનો પરમ સિદ્ધિ પામ્યા. પરમ સિદ્ધિ એટલે કે શું? ભગવાનને પ્રાપ્ત કરવું, ભગવાનના ધામમાં જવું, જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાંથી મુક્ત થવું, એ જ પરમ સિદ્ધિ છે અને એ જ આપણા મનુષ્ય જીવનનું લક્ષ્ય છે. એટલે કે જે લોકો બધા મુનિજનો અથવા મહાત્માઓ અથવા સંત પુરુષો જે મુક્તિ પામ્યા છે એ બધાએ આ જ્ઞાનને જાણ્યું છે, જે અત્યારે સર્વશ્રેષ્ઠ જ્ઞાન તરીકે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહી રહ્યા છે. અને એટલા માટે કહે છે કે તે વિશે ફરીથી કહીશ. હવે આમ શું કામ કે છે ભગવાન શ્રી કૃષ્ણ કે હું શું કામ ફરીથી કહીશ? કારણ કે ભગવાને આ જે આપણે ત્રિગુણી માયાનું જે જ્ઞાન જે છે ને આપણને ટીટ્સ એન્ડ બીટ્સ એટલે કે પાર્ટ એન્ડ પાર્સલમાં થોડે ઘણે અંશે છે ને અલગ અલગ અધ્યાયમાં અલગ અલગ શ્લોકોમાં થોડુંક આપણને સમજાવેલું છે. અને આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ બધું જ્ઞાનને જે થોડું ઘણું આપણને સમજાવ્યું છે સંપૂર્ણ રીતે વિસ્તારપૂર્વક આપણને સમજાવે છે, કારણ કે સર્વશ્રેષ્ઠ જ્ઞાન છે. એટલે કે જે અલગ અલગ શ્લોકોમાં જે કીધેલું તેનો રેફરન્સ અહીંયા આપેલો છે. બીજા અધ્યાયના 45મા શ્લોકમાં, ત્રીજા અધ્યાયના 5મા, 27, 29 અને 33મા શ્લોકમાં, ચોથા અધ્યાયના 11 અને 23મા શ્લોકમાં અને 7મા અધ્યાયના 12મા અને 14મા શ્લોકમાં. એટલે કે અલગ અલગ લગભગ 10 થી 12 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ ત્રિગુણી માયાનું જ્ઞાન આપણને આપેલું છે. પણ ભગવાન શ્રી કૃષ્ણ બધું આપણને સંકેલીને આપણને બધું સરસ રીતે આપણી સામે ફરીથી આપણને પ્રસ્તુત કરે છે. એટલા માટે કહે છે કે તે વિશે ફરીથી કહીશ. હવે આપણે જોઈએ 5મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભૌતિક પ્રકૃતિ 3 ગુણોની બનેલી છે. એટલે કે આ જે ભૌતિક પ્રકૃતિ જેને આપણે જોઈએ છીએ નેચર અથવા એન્વાયરમેન્ટ, જે આપણે ગઈકાલના અધ્યાયમાં બી અર્જુને પ્રશ્ન પૂછ્યો હતો કે ભાઈ પ્રકૃતિ શું છે, એ ભગવાન શ્રી કૃષ્ણે બતાવ્યું હતું. અને એમાં ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને બતાવે છે કે 3 ગુણોની બનેલી છે. તે છે કે આ 3 ગુણો તો કે સત્વગુણ, રજોગુણ તથા તમોગુણ. જ્યારે સનાતન જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ત્યારે હે મહાબાહો અર્જુન તે આ 3 ગુણોથી બદ્ધ થઈ જાય છે. એટલે કે જેવો આપણે જન્મ પામીએ છીએ તરત ને તરત છે ને આપણે આ ત્રિગુણી માયાથી બંધાઈ જઈએ છીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે જ્યારે સનાતન જીવ એટલે કે ડેફિનેટલી આત્મા જે છે સનાતન છે, જે આપણે બીજા અધ્યાયમાં જાણી ગયા હતા. જેવી રીતે જ્યારે ભગવાનની જે નિકુષ્ટ શક્તિ છે એમાં જ્યારે પરાશક્તિ દ્વારા જીવનું નિરૂપણ થાય છે એટલે કે સજીવ બને છે. અને એ સજીવ જીવ જ્યારે પ્રકૃતિના સંસર્ગમાં આવે છે એટલે કે એઝ સૂન એઝ ઇટ કમ્સ ઇન કોન્ટેક્ટ વિથ ધ નેચર અથવા એન્વાયરમેન્ટ, ત્યારે હે મહાબાહો અર્જુન તે આ ગુણોથી બદ્ધ થઈ જાય છે. એટલે કે ઓન ધ સ્પોટ આપણે કહી શકીએ કે તરત ને તરત ત્રિગુણી માયાથી બંધાઈ જાય છે. હવે છે ને આપણને એક પ્રશ્ન ઉભો થાય કે ભગવાને આ ત્રિગુણી માયા બનાવી શું કામે હશે? થાય કે નહીં પ્રશ્ન, કે નો થાય આપણા મનમાં? હરે કૃષ્ણ, શું કહો છો આપ સૌ બધા? હરે કૃષ્ણ. ઓકે, શું કામે થાય આપણને પ્રશ્ન કે શું કામ બનાવી છે આ ત્રિગુણી માયા ભગવાને? કારણ શું? પ્રશ્ન થવાનું કારણ શું? કોઈ ગેસ? કારણ કે કોઈ પણ બાળકને છે ને તેની માતાની ખૂબ જરૂર હોય, અને માતાની જરૂર હોય ત્યારે જ્યારે તેનો જન્મ થાય ને ત્યારે તે માનો કે હોસ્પિટલમાં બાળકનો વેલો જન્મ થયો હોય તો તેના સગા સંબંધીઓ ને તેઓ બધા ત્યાં આવે અને તેને બધા જોવે, આ છોકરો આની જેવો છે, આ તેની મમ્મી જેવો છે. એટલે એ તરત જ તે ભૌતિક પ્રકૃતિમાં તરત જ બંધાઈ જાય. ઓકે, બરાબર છે, એ તો બંધાઈ જાય. તો ભગવાને પણ કીધું આપણને કે બદ્ધ થઈ જાય છે. તો પછી આપણે એ જ વિચારીએ ને કે ભાઈ આ ત્રિગુણી માયા બનાવી શું કામ ભગવાને? પહેલા પ્રશ્ન ઉભો થયો કે ભાઈ ત્રિગુણી માયા બનાવી શું કામ. હવે આપણે એ જ જાણવાની કોશિશ કરીએ કે આ પ્રશ્ન પણ શું કામ ઉભો થયો આપણા મનમાં. ઓકે, ચાલો હવે આપણે એને સમજીએ. જેમ અહીંયા ભગવાને આપણને કારણ બતાવ્યું ને કે તે આ ગુણોથી બદ્ધ થઈ જાય છે. હવે તમે કયો, તમને કોઈ જગ્યાએ તમે હજી જસ્ટ એન્ટર થયા, પ્રવેશ્યા થયા અને તરત ને તરત તમને બાંધી દેવામાં આવે તો તમને ગમે? નો ગમે ને.
તો બસ એ જ ચીજ, એટલે કે આ પ્રશ્ન ઉભો થવાનો પણ કારણ એ જ કે જો હું હજી એન્ટર થયો, હજી તો હું પ્રવેશ્યો છું, મારો ઉદ્દેશ પણ હજી નથી જાણી શક્યો, એની પહેલા ઓટોમેટિકલી બંધાઈ ગયો. એટલે આપણા મનમાં સેજ એ થાય કે આ બંધાવાનું કારણ શું, શું કામે હું બંધાઈ ગયો અહીંયા, આ ત્રિગુણી માયામાં શું કામે બંધાઈ ગયો. પછી હવે આ પ્રશ્ન ઉભો થાય કે ભાઈ ત્રિગુણી માયા ભગવાને બનાવી શું કામ. પહેલો પ્રશ્ન થાય કે ભાઈ મને બાંધનાર કોણ છે, શું કામે બંધાઈ ગયો. પછી હવે થાય કે ભાઈ આ ત્રિગુણી માયા છે શું અને કોણે બનાવી અને કેવી રીતે હું બંધાવું છું. આ બધા પ્રશ્નો આપણા મનમાં ઉભા થાય. તો એના સંદર્ભમાં બી આપણે લઈએ કે ભગવાને આજે ત્રિગુણી માયા બનાવી છે ને એ પણ આપણા ફાયદા માટે બનાવી છે, એક રીતે કહી શકીએ આપણે. આજે માની લો જે પ્રમાણે અક્ષય પ્રભુજીએ કીધું કે કોઈ બાળકનો નવજાત શિશુ હવે જન્મ થયો, હોસ્પિટલમાંથી હજી ઘરે આવ્યો. હવે ઘરે આવે ત્યારે આપણે શું બધાના માટે તૈયારી કરીએ ને, ઘરે આવીને ઘોડિયું આપણે તૈયાર કરેલું હોય, એનું આપણે સુવા કરવાની વ્યવસ્થા હોય, એના માટે કંઈક ખાવા પીવાની કે દૂધની આ તે કપડા લતા ડાયપર આ તે કેટલી બધી આપણે તૈયારી કરીએ. બાળકને આપણે હોસ્પિટલથી ઘરે લઈ આવીએ ત્યારે આ બધી તૈયારી કરીએ કે નહીં આપણે નેચરલી? હા કે ના બોલો? અને એ પછી આપણે શું, જેમ કે બાળક જેમ જેમ મોટું થાય ઘોડિયામાં આપણે રમકડું બાંધીએ અને બધું કરીએ, જેથી બાળક રોતું હોય તો તરત એને કઈ ઘૂંઘરીનો કે એનો અવાજ કરીએ તો એ બંધ થઈ જાય. કોઈક રમકડું એના હાથમાં આપી દઈએ તો એના મેળે રમવા માંડે અને ચૂપ થઈ જાય ને. તો આવી બધી આપણે સગવડો કરીએ કે નહીં? તો આ બધી ચીજો આપણા માટે સગવડ છે એકચ્યુઅલી. આપણે આ પ્રકૃતિમાં આવીને કરવાનું શું? તો કે ભાઈ આ ત્રિગુણી માયા જે છે ને એ આપણને રમાયડે રાખે છે. આ બધા છે ને એક ટાઈપના રમકડા છે અને જેના હેઠળ આપણે નાયચા કરીએ છીએ આપણે. એટલા માટે આપણે પ્રવૃત્ત કરવા માટે ભગવાને આ બધી આપણા માટે સગવડો બનાવેલી છે, આપણે કહી શકીએ. આ ત્રિગુણી માયાના રૂપમાં અલગ અલગ ગુણોના પ્રભાવ હેઠળ આપણે આપણું જીવન કાઢીએ છીએ, અલગ અલગ પ્રભાવ હેઠળ આપણે કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ અને અલગ અલગ આપણે પોતાની આપણી ગતિ ભોગવીએ છીએ. જે જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં બતાવશે. એટલે કે જસ્ટ આઉટ ઓફ ધીસ આપણે ટોપિક જાણ્યું કે જે પ્રમાણે આપણે અહીંયા ભગવાન બતાવે છે આપણને કે જેવા આપણે એના સંસર્ગમાં આવી જઈએ છીએ આપણે બદ્ધ થઈ જઈએ છીએ. એટલે કે બાળક હજી હોસ્પિટલમાંથી ઘરે આવ્યું ત્યાં જ એ જે એન્વાયરમેન્ટ છે એમાં બદ્ધ થઈ ગયા. જે પ્રમાણે અક્ષય પ્રભુજીનું કીધું કે બધા એને જોવા આવે ત્યારે તો આ તારો કાકો, આ તારો મામો, આ તારો મામી. અરે ભાઈ બાળકને થોડીને ખબર છે કે ભાઈ આ મારો કાકો કે આ મારો મામો કે આ મામી, પણ આપણે ઓટોમેટિકલી એને કેવી રીતે બધા રિલેશનમાં બાંધી દીધો. બસ એવી રીતે પણ આપણે જે જીવ છે ને આવા બધા રિલેશનમાં પછી આપણે બંધાઈ જઈએ છીએ. ક્યાં રિલેશન? તો કે ત્રિગુણી માયાના રિલેશનમાં. બાળકને તો બિચારાને કાંઈ ખબર નથી હજી કે હું ક્યાં પરિવારનો છું, મારું અટક શું, નામ શું, કોણ મારો મામો, કોણ કાકી, કોણ આ તે બધું કાંઈ ખબર નથી. પણ આપણે કેવા એને બધા બાંધી દઈએ છીએ કે આ તારા આ રિલેશન. અને પછી જે આગળ આપણે શું કહીએ છીએ, મોટો થશે ને એકદમ આના જેવો થશે, આના જેવા જ આના ગુણ છે, નાક નકશો આના જેવો છે, ચહેરો આના જેવો છે, વર્ણ આના જેવો છે. એટલે કે ઓર આપણે એને બાંધતા જ જઈએ છીએ, બાંધતા જ જઈએ છીએ આવા બધાને આપણે લાક્ષણિકતા પ્રમાણે. એટલે કે આ રીતે આપણે સમજી શક્યા કે કેવી રીતે આપણે ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ આવીને as soon as we come in contact we are bound by that, we are bound by that. એટલે હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આ બધા ગુણોનો આપણને પ્રભાવ બતાવે છે. પહેલા બધા ગુણોની લાક્ષણિકતા બી બતાવે છે કે કેવી રીતે આ બધા ગુણોની લાક્ષણિકતા હોય છે અથવા તો એની કેરેક્ટરિસ્ટિક્સ, અને એ ગુણો આપણને કેવી રીતે બાંધે છે. તો છઠ્ઠા શ્લોકમાં કહે છે કે હે નિષ્પાપ, સત્વગુણ અન્ય ગુણો કરતા અધિક શુદ્ધ હોવાથી પ્રકાશ આપનારો એટલે જ્ઞાન આપનારો અને મનુષ્યને સર્વ પાપ કર્મોથી મુક્ત કરનારો હોય છે. ડેફિનેટલી જ્યારે જ્ઞાન આપનારો એટલે કે આધ્યાત્મિક જ્ઞાન, એમને કે આ ભૌતિક દુનિયાના જ્ઞાન આપનારો. પણ જ્યારે આવી રીતે આધ્યાત્મિક જ્ઞાન આપણને મળે છે ત્યારે ડેફિનેટલી આપણે આપણા જીવનના લક્ષ્યને પામી શકીએ છીએ, એટલે કે પાપ કર્મોમાંથી મુક્ત કરનારો બને છે. જે મનુષ્ય આ ગુણમાં અવસ્થિત હોય છે તેઓ સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય છે. એટલે કે કેવી રીતે બંધાઈ જાય છે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે કે જો માણસ આ સત્વગુણમાં જીવતો હોય અને સત્વગુણ દ્વારા જો પ્રભાવિત હોય તો એ સુખ અને જ્ઞાનના ભાવથી, એટલે કે થોડી ઘણી એને સુખ મળે. સુખ શેનું? તો કે ભાઈ એને સાચું સુખ મળે છે, દિવ્ય સુખ મળે છે, કારણ કે સત્વગુણમાં જીવે છે. કે ભાઈ બધા મોહ માયાના આકર્ષણથી વધારે આકર્ષિત નથી થતો, બધું સંતુષ્ટ માને છે, આત્મસંયમી હોય છે અને એવી રીતેના જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ ગયેલો હોય છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ જે પ્રમાણે આપણને સમજાયું ને, આ સ્લાઇડને છે ને આપણે એક એક ગુણ પછી આપણે લેશું કે
માની લ્યો સાત્વિક ગુણમાં જે મનુષ્ય જીવતો હોય તો એના મનમાં કેવી રીતે થાય? તો કે ભાઈ આપણું મન તો કન્ટિન્યુઅસલી કંઈક ને કંઈક આપણા વિચારો મનમાં આવતા જ હોય છે. સારા વિચારો બી આવતા હોય છે, ખરાબ વિચારો બી આવતા હોય છે. પણ જે માણસ સાત્વિક ગુણમાં જીવતો હોય ને, એ શું કરે કે ભાઈ એ ખરાબ વિચારોને ત્યાં ને ત્યાં જ રોકી દે, એ પાળ બાંધી લે અથવા તો બ્રિજ બાંધી લે, ઓબ્સ્ટેકલ બાંધે એના કે ભાઈ મારે આ ખરાબ વિચારોને આગળ પ્રવૃત્ત નથી કરવા, કારણ કે એને સાચું જ્ઞાન થયેલું હોય અથવા તો સતોગુણના પ્રભાવ હેઠળ જીવતો હોય. અને જે સારા વિચારો હોય ને એને એ પોતે આગળ વધારે. એટલે કે પહેલા એના મનમાં વિચારો આવ્યા સારા અને ખરાબ, અને પછી આપણે વિચારોની સાથે આપણી લાગણી જોડાય, એટલે કે થોટ પ્લસ ઇમોશન. અને આવી રીતે વિચાર અને લાગણી જ્યારે જોડાય ત્યારે પછી આપણે કાર્યમાં ઈચ્છુક થઈએ અથવા કાર્યમાં આપણે આગળ વધીએ. કેમ માની લો જેમ કે અત્યારે સવારના પૂરમાં સરસ મજાના આપણને કોઈકે મેસેજ કર્યો કે ભાઈ ચાલો હવે નેક્સ્ટ બેચ પાછું શરૂ થવાનો છે અને એમાં પણ આપણે અલગ અલગ ટાઈમિંગ નહીં પ્રમાણે છે, તો આ એક સારો વિચાર છે. અને સાથે સાથે આપણને કોઈક એવા બીજા વિચારો બી આવે કે ભાઈ આવતા મહિનાથી આ કોઈ બીજું નવી ચીજની શરૂ થવાની છે, ટીવી સિરિયલ કે એવું કંઈક શરૂ થવાની છે. આ સતોગુણમાં જે જીવતો એ શું વિચારે કે ભાઈ મારે શું જોવું છે વધારે, મારી પ્રાયોરિટી શું? તો કે ભાઈ આ ક્લાસ એટેન્ડ કરવા મારી પ્રાયોરિટી છે, નહીં કે એ સિરિયલને એટેન્ડ કરવી મારી પ્રાયોરિટી છે. તો એ સારા વિચારોને આગળ વધારે, એટલે કે એમાં રજીસ્ટર કરે અને પછી સરસ રીતે આ ક્લાસમાં જોઈન થાય. અને જે આગળ સિરિયલ જોવાની છે એને ત્યાં જ અટકાવી દીધી અને એમાં કંઈમાં ઇન્ટરેસ્ટ જ ન રહ્યો. એટલે કે એમની ઇમોશન અથવા લાગણી પણ એને જોડી નહીં, અને આમાં એને જોડી અને એવી રીતે સારા કાર્યમાં પ્રવૃત્ત થયો. એટલે કે જે સતોગુણમાં જીવતો હોય આવી રીતે એને સુખ શાંતિ ને બધું મળે, સારા કાર્યમાં જોડાઈને અને આગળ વધીને અને એમાં પ્રવૃત્ત થઈને. હવે ભગવાન શ્રી કૃષ્ણ એ જ રીતે આપણને રજોગુણનું બી લાક્ષણિકતા બતાવશે અને એમાં કેવી રીતે બદ્ધ થાય છે એ બતાવે છે. હે કુંતી પુત્ર, રજોગુણની ઉત્પત્તિ અમર્યાદિત ઈચ્છાઓ, એટલે કે વિધાઉટ એની આપણે કહીએ કંટ્રોલ, અનકન્ટ્રોલ્ડ ડિઝાયર્સ આપણે, અને તથા તૃષ્ણાને કારણે થાય છે અને ઓર તૃપ્તિ પાળવી વધે છે. અને આથી જ દેહધારી જીવ સકામ કર્મથી બંધાઈ જાય છે, બદ્ધ થઈ જાય છે. એટલે કે માની લો આપણા મનમાં અત્યારે માર્કેટમાં નવો મોબાઈલ આવ્યો, તરત આપણને ઈચ્છા થાય. આપણો એક્ઝિસ્ટિંગ મોબાઈલ આપણને કામ દેતો હોય, સારો ચાલતો હોય, આપણને જરૂર જ બી ન હોય, પણ શું આપણે એફોર્ડ કરી શકતા હોય અને કોઈ આપણને કે માર્કેટમાં નવો મોબાઈલ આવ્યો છે તારે લેવો જોઈએ અને તારે આમ કરવું જોઈએ, એટલે આપણે એમાં આકર્ષિત થયા, જરૂર નથી તેમ છતાંય. અને પછી હવે આપણે એને જોવા જઈએ અને જોઈને આપણે ઓર એના તરફ આકર્ષિત થઈએ, એટલે આપણી તૃષ્ણા ઓર વધે. આ તો એક મોબાઈલનો દાખલો રહ્યો. એવી રીતે હોઈ શકે આપણા કોઈ કપડા માટે બી આપણે એવા આકર્ષિત થઈએ, માર્કેટમાં કોઈ નવી ફેશન ટ્રેન્ડ આવે, એક શોપિંગ મોલમાં ગયા, જોયું અને તરત આપણે આકર્ષિત થયા અને તરત લઈ લીધું. એટલે આવી બધી કંઈક ને કંઈક ઈચ્છાઓ બધી આપણા મનમાં થતી જ હોય, એટલે કે અમર્યાદિત ઈચ્છાઓ. અને આવી રીતે જ્યારે આપણે એના માટે સકામ કર્મમાં પ્રવૃત્ત થઈએ છીએ ત્યારે આપણે એનાથી બંધાઈ જઈએ છીએ, કારણ કે કર્મફળની આપણે ઈચ્છા રાખી અને એ ઈચ્છા દ્વારા આપણે એ કર્મમાં પ્રવૃત્ત થયા. તો એમાં પણ આપણી કેવી દશા હોય છે એ પણ આપણે જાણી લઈએ. ડેફિનેટલી જે લોકો રાજસિક ગુણમાં જીવતા હોય એના મનમાં બી સારા વિચારો અને ખરાબ વિચારો આવવાના છે. બને ત્યાં સુધી શું કરે, એ સારા વિચારોને આગળ વધારે. પણ ત્રિગુણી માયા એવી છે ને કે 100% સારા વિચારો એ આગળ વધવામાં ઘણીવાર સફળ ન થાય, કારણ કે એનું મન વધારે આકર્ષિત થયું, મન મોહિત થયું. એટલે કે કંઈક ને કંઈક છે ને એની સાથે સાથે ખરાબ વિચારો બી છે ને થઈ જાય. આપણે એક દાખલો લઈએ કે જેમ માની લો કોઈ માણસને ઈચ્છા થઈ, અત્યારે એક ફ્લેટમાં રહીએ છે ને બધું પર્યાપ્ત છે ને બધું બરાબર છે, પણ હવે કોઈ કે બીજાએ માની લો વધારે સારો બેડરૂમ વાળો 2 કે 3 બેડરૂમ વાળો ફ્લેટ લીધો, સારી લોકાલિટીમાં એમાં લીધો. એટલે હવે આપણને પણ ઈચ્છા થઈ ચાલો હવે આપણે પણ ફ્લેટ ચેન્જ કરવો જોઈએ, આપણે પણ નવી જગ્યાએ જઈએ. માની લો એને ગોતવા કરવાનું બધું શરૂ કર્યું અને એક બહુ સરસ મજાનો એને ફ્લેટ પણ ગમ્યો, બીજા કરતા વધારે સારો. હવે એ જ્યારે ગમ્યો ત્યારે શું છે, પછી હવે બજેટ પૂછે છે. તો હવે માની લો એનું બજેટ 50 લાખનું એ ફ્લેટનું પડે છે. હવે એ માણસનું બજેટ શું છે કે બી માની લો 30 કે 35 લાખ શોર્ટફોલ થયું, ખોઈટા. એટલે હવે એ શું વિચારે, હવે શું કરવું મારે? એટલે કોઈકની સલાહ લે. ત્યારે ઓલા લોકો શું કે, અરે એમાં ચિંતા કરવાનું શું છે, માર્કેટમાં તો લોન મળે જ છે ને, તારો પ્રોફાઇલ તો બહુ સારો છે, તો હમણાં એપ્લાય કરીશ તને લોન મળી જશે. એટલે કે હવે શું કરે, ચાલો માર્કેટમાંથી લોન લીધી, બેંકોમાંથી લોન લીધી અને લોન લઈને પછી કાર્યમાં પોતે પ્રવૃત્ત થયો. એટલે કે એણે પોતાની અનલિમિટેડ ઈચ્છા, અતૃપ્ત થયેલી એની તૃષ્ણા એને વધારી કે મારે સારો ફ્લેટ લેવો છે, મોટો ફ્લેટ લેવો છે, સારી લોકાલિટીમાં લેવો છે. અને એને તૃપ્ત કરવા માટે એણે શું કર્યું,
હવે થોડી ઘણી લોન લીધી. આપણે માનીએ કે ચાલો લોન લેવી ખરાબ વાત નથી, પણ હવે શું છે, એનો ઈએમઆઈ શરૂ થઈ ગયો. હવે એના માટે એને શું એક્સ્ટ્રા મહેનત કરવી પડે, ગહન ઉદ્યમ કરવો પડે આપણે. એટલે કે એના એક કહે ને કે ભાઈ ઓવર ટાઈમ કરવો પડે, બીજો જોબ ગોતવો પડે, ઘરમાં કોઈ બીજા ફેમિલી મેમ્બરનો સપોર્ટ લેવો પડે. એટલે કે એમાં એ પોતે પ્રવૃત્તિઓ. અને હવે આવી રીતે થતા થતા માની લો એનો એક્ઝિસ્ટિંગ બિઝનેસ હતો અથવા એક્ઝિસ્ટિંગ એનો જે જોબ ને હતો એમાં કંઈક આપણે વાંધો આવ્યો, એટલે કે કંઈક અડચણ આવી, એ થોડો ડાઉન થયો અથવા એમાં પ્રોબ્લેમ આવ્યો. એટલે કે હવે એનો ઈએમઆઈ તો ચાલુ જ છે, એ તો અટકવાનો નથી, લાવવા ક્યાંથી? તો માની લો હવે સાથે સાથે કોઈક એવી ખરાબ વિચારો કંઈક એના મનમાં આવી ગયા કે હું આમ કરી લઉં તો આમ થઈ જાય ને, ઓલી જગ્યાએ આમ કરું તો આમ થઈ જાય ને. કોઈક ને કોઈક એવા એ ખરાબ કાર્યમાં અથવામાં પ્રવૃત્તિઓ. કારણ કે આજે શું છે, એની જે જરૂરિયાત છે તો હવે પૂરી કરવાની જ છે એને. હવે એમાંથી તો એ પાછું હટી નહીં શકે. એટલે કે સારા વિચારોની સાથે છે ને આવી રીતે ક્યારેક ને ક્યારેક છે ને જાણતા અજાણતા આપણે એવા ખરાબ કાર્યમાં બી આપણે પ્રવૃત્ત થઈ જઈએ છીએ. એટલે કે આવી રીતે જે રજોગુણમાં જે હોય છે થોડો ઘણો તામસી ગુણ બી એની પાછળ આવતો જ હોય છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને તમોગુણની પણ લાક્ષણિકતા બતાવશે અને એનાથી પણ આપણે કેવી રીતે બદ્ધ થાય છે એ આપણને કહેશે. તો 8મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ભરતપુત્ર, એમ જાણી લે કે અજ્ઞાનથી ઉત્પન્ન થતો ડેફિનેટલી કોઈ જાતનું આધ્યાત્મિક જ્ઞાન કે કાંઈ હોતું જ નથી. અને કન્ટિન્યુઅસલી આ ભૌતિક દુનિયાના જ આપણે મોહ માયા અને આકર્ષણથી પ્રભાવિત થયેલો હોય છે. અને તમોગુણ સર્વ દેહધારી જીવોનો મોહ છે. એટલે કે ભાઈ જેટલો એ મોહિત થાય ને આપણે કે એટલો ને એટલો વધારે છે ને તમોગુણમાં ફસાતો જાય છે. આપણે વિચારીએ છીએ કે ભાઈ આ બધા આપણા મોહ માયા અને આકર્ષણ આપણે એને પૂરા કરીએ અને આપણે એમાં સક્સેસફુલ થઈએ છીએ, પણ એવું નથી. આપણે જેટલા એ મોહથી આકર્ષિત થઈએ અને જેટલા આપણે એને તૃપ્ત કરીએ, આપણને ત્રિગુણી માયા તો ઓર અંદર ને અંદર ડુબાડવાની જ છે, ઓર અંદર ને અંદર આપણને ફસાવાની જ છે આપણે. તો એવી રીતે એ આપણો તમો ગુણમાં જ આપણને વધારે ને વધારે ધકેલી રાખે છે. આ ગુણના પરિણામો પાગલપણ, આળસ તથા નિદ્રા હોય છે કે જે બદ્ધ જીવને બાંધે છે. અને આસ્તે આસ્તે આ બધા ચીજો આપણામાં આવી જતા હોય છે જ્યારે આપણે તમો ગુણમાં વધારે ને વધારે પ્રભાવિત થયેલા હોય છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે કે ભાઈ એની પહેલા આપણે એ બી સમજી લઈએ કે ભાઈ તમો ગુણમાં માણસ કેવી રીતે જીવે છે. તેના મનમાં બી શું છે, સારા વિચારો અને ખરાબ વિચારો આવે છે, પણ કોઈ જ્ઞાનના કારણે, એટલે કે આધ્યાત્મિક જ્ઞાન કે કઈ હોતું નથી, એટલે કે શું છે, સારા વિચારોને સમજી જ નથી શકતું કે ભાઈ મારે આમાં આગળ વધવું જોઈએ. આપણે એ જ દાખલાને ફરીથી લઈએ કે માની લ્યો 6 વાગ્યાના બેચની ઇન્ફોર્મેશન મળી અને કોઈ બીજા નવી ટીવી સિરિયલની પણ ઇન્ફોર્મેશન મળી, તો એ શું ઇમિડિયેટ શું જોવે, મને શેમાં વધારે મજા આવશે? એ કે ભાઈ આ બધું ચીજ તો મને કઈ ખબર જ નહીં પડે ને, છોડ ને એમાં કોણ વધુ રજીસ્ટર કરાવે ને બધું કરે. આ તો ટીવી સિરિયલ મારો ફેવરેટ એક્ટર છે, આ છે, ટાઈમ શૂટ છે, આ બધું છે, ચાલો હવે એમાં જ આપણે પ્રવૃત્ત થઈએ. કારણ કે એને જ્ઞાન જ નથી ને, આધ્યાત્મિક જ્ઞાન જ નથી, તો એમાંથી એને સમજવામાં શું આવે? આજે માની લો આપણે કોઈ ચીજમાં એડમિશન લેવું હોય, આપણે ટોપિકમાં હોય તો ટોપિકમાં આપણને કઈ ખબર જ ન હોય તો આપણે એમાં એડમિશન લઈને આપણે શું કરવાના? કાંઈ આપણને ફાયદો થાય? એટલે ડેફિનેટલી જે તમો ગુણમાં જીવતો હોય એને આવું કોઈ જ્ઞાન ન હોય, ન મેળવવાની એની ઈચ્છા હોય, એટલે કે આવી રીતે એના મનમાં સારા વિચારો આગળ વધારવાની કોઈ એક્ટિવિટી જ ન હોય અને એ ખરાબ વિચારોમાં જ ખાલી પ્રવૃત્ત થાય અને એની સાથેની લાગણી જોડાય અને એમાં ઓર ઈચ્છુક થાય ને પોતે એમાં પ્રભાવિત થઈને એ ગુણમાં આગળ વધે, એટલે કે અથવા તો એ કાર્યમાં વધારે આગળ વધે. તો આ રીતે તમો ગુણનો કેવો પ્રભાવ હોય છે અને કેવી રીતે બદ્ધ થાય છે એ આપણે સમજ્યા. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ બધાની આપણને કેવી રીતે બદ્ધ કરવાની આપણને જે સ્થિતિ સમજાવી એને સમરાઈઝ કરીને કહે છે, હે ભરતપુત્ર, સત્વગુણ મનુષ્યને સુખથી બાંધે છે, જેમ આપણે જાણ્યું એ પ્રમાણે. રજોગુણ સકામ કર્મથી બાંધે છે અને તમોગુણ મનુષ્યના જ્ઞાનને ઢાંકીને તેને પ્રમાદથી બાંધે છે. એટલે કે ત્રણેય ગુણોની આપણને અલગ અલગ રીતે લાક્ષણિકતા બતાવી અલગ અલગ શ્લોકોમાં અને અલગ અલગ રીતે આપણને બતાવ્યું કે બદ્ધ થઈ જાય છે. પછી આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ ત્રણેય ગુણોને સમરાઈઝ કરીને કેવી રીતે આપણે બદ્ધ થઈ જાય છે એ આપણને અહીંયા સમજાવે છે. હવે આ જે આનો માત્રા જે છે એ શું પણ વધઘટ થાય છે કે નહીં? તો ડેફિનેટલી થાય છે. હવે એ આપણને 10મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ભરતપુત્ર, કોઈ વાર સત્વગુણ, એટલે કે માની લો એક પલડામાં સત્વગુણ છે અને એક પલડામાં આપણે રજોગુણ અને તમોગુણને મૂકીએ, તો જ્યારે સત્વગુણ રજોગુણ તથા તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય બની જાય છે, તો કોઈ વખત હવે એક પલડામાં રજોગુણ આવી ગયો અને બીજા પલડામાં સત્વગુણ અને તમોગુણ આવી ગયા. રજોગુણ સત્વ તથા તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય થાય છે.
વળી કોઈ વેળાએ તમોગુણ, એટલે આ બાજુ તમોગુણ ને આ બાજુ સત્વ તથા રજોગુણને પરાસ્ત કરે છે. એટલે કે શું છે, એ ત્રણેય ગુણો વચ્ચે છે ને એક આંતરિક સ્પર્ધા ચાલે છે. એટલે કે બધા આ જે બદ્ધ જીવ છે ને એને પોતપોતાની તરફ ખેંચવા માંગે છે. એટલે કે આપણા જે માત્રા જે છે ને એવું નથી કે આ ત્રણેય ગુણોના આપણા ઉપર ઇક્વલ પ્રભાવ હોય છે. એટલે કે 33% નથી હોતા, એ બધાની પણ વધઘટ થતી હોય છે. ક્યારેક સત્વગુણ આપણા ઉપર વધારે પ્રભાવિત હોય, ક્યારેક રજોગુણ વધારે પ્રભાવિત હોય અને ક્યારેક તમોગુણ વધારે પ્રભાવિત હોય. અને જો કોઈને આપણે પ્રભાવિત વધારે કરવા હોય તો બાકી જે બે ગુણો છે એને આપણે પરાસ્ત કરવા પડે, એને આપણે ડિફીટ કરવા પડે. એટલે કે કન્ટિન્યુઅસલી ફાઇટ ચાલે છે ત્રણેય ગુણો વચ્ચે. એટલે કે આવી રીતે સર્વોપરિતા માટે સતત સ્પર્ધા ચાલ્યા કરે છે. કોના વચ્ચે? તો કે આ ત્રિગુણી માયા વચ્ચે. જેમ હવે આપણે એક એક્ઝામ્પલ લઈશું કે જે માની લો એક આપણે આ મન છે આપણું, સત્વગુણ તરફ જવું, રજોગુણ તરફ જવું કે તમોગુણ તરફ જવું, તો આ જે ત્રિગુણી માયાના જે ત્રણ દોરડા છે ને એ આપણને કન્ટિન્યુઅસલી ખેંચે રાખે છે. જેમ આપણે નાના હતા ત્યારે આપણે માની લો પિકનિકમાં જઈએ અને આપણે એક તરફ આપણે દોરડા ખેંચવા વાળી રમત રમતા ને, વચ્ચે લાઈન દોરેલી હોય અને એક મોટું દોરડું હોય, એક જણ આ બાજુ ખેંચે, 4-5 જણની ટીમ હોય અને એક બીજી 4-5 જણની ટીમ આ બાજુ ખેંચે. એટલે કે જે ટીમને ઓળંગી જાય એની સામે વાળી ટીમ હારી ગઈ આપણે. તો એવી જ રીતે આપણા મનને છે ને આ ત્રણ જે દોરડા છે ને કન્ટિન્યુઅસલી સતત ખેંચી રાખે છે. એટલે આપણે ડિસાઈડ કરવાનું છે કે ભાઈ આપણે કઈ તરફ વધારે જવું, સત્વગુણ તરફ વધારે આકર્ષિત થવું, રજોગુણ તરફ થવું કે પછી તમોગુણ તરફ થવું. તો આપણા મનની છે ને આવી જ દશા છે. આપણે જેમ આપણે સ્ટાર્ટિંગમાં જાણ્યું, આપણે બદ્ધ થઈ જઈએ છીએ, બંધાઈ જઈએ છીએ આ બધાથી, ત્રિગુણી માયાના દોરડાથી આપણે. અને એના ઈ આપણને કઠપુતલીની જેમ આપણને નચાવ્યા કરે છે. હવે પછી 11મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એટલે કે આપણને અહીંયા ટેસ્ટ હવે આપે છે ભગવાન શ્રી કૃષ્ણ. તો માની લ્યો જે આપણે સતત સ્પર્ધા ચાલે છે, આપણે હવે જાણવું કેવી રીતે કે આપણે કયા ગુણના પ્રભાવ હેઠળ આપણે જીવીએ છીએ, અથવા તો આપણે કયા ગુણમાં આપણે છીએ અત્યારે, એ જાણવું બી તો જરૂરી છે કે નહીં. જેમ આપણે માની લો ડોક્ટર પાસે જઈએ અને આપણને કઈ તકલીફ હોય તો પેલા આપણને ઇનિશિયલી કોઈ ડોઝ આપે 3-4 દિવસનો અને શું કે જો આમાં ઠીક થઈ જાય તો બરાબર છે, અને નહીં તો પછી શું આપણે બ્લડ ટેસ્ટ ને એક્સરે ને બધું કંઈ કરાવવું પડશે. તો એવી જ રીતે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણને ટેસ્ટ આપે છે. આપણે કે જો આપણે આ બધી ટેસ્ટ આપણે કરી શકીએ અથવા તો એને આપણે કે એક્ઝામિનેશન આપણું કરીએ પોતાનું, તો આપણને પોતાને ખબર પડી જાય કે આપણે કયા ગુણોના પ્રભાવ હેઠળ જીવીએ છીએ. આપણો સત્વગુણ છે, રજોગુણ છે કે તમોગુણ છે, અથવા તો કયો ગુણનો માત્રા કેટલો છે, કયો ગુણ આપણને વધારે પ્રભાવિત કરે છે. તો 11મા શ્લોકમાં કહે છે, જ્યારે શરીરના સર્વ દ્વાર, એટલે કે આપણા શરીરના 9 દ્વાર હોય છે, જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત થઈ જાય છે, ત્યારે સત્વગુણ વ્યક્ત થવાનો અનુભવ કરી શકાય છે. એટલે કે શું, આનો મતલબ શું લેવાનો આપણે? આપણા જે 9 દ્વાર જે છે, આપણા 2 આંખ, 2 કાન, 2 નાસિકા, મોઢું અને નીચે આપણે જનેન્દ્રિય અને ગદા, આપણા શરીરના 9 પ્રવેશ દ્વાર છે. એટલે કે જેનાથી આપણે ભૌતિક પ્રકૃતિના સાથે ઇન એન્ડ આઉટ આપણે કહી શકીએ. આંખથી આપણે બહારની ચીજો જોઈએ છીએ, આપણે બહારની ચીજોને આપણે અંદર સમજવાની કોશિશ કરીએ છીએ, કાનથી આપણે સાંભળીએ છીએ, એ પ્રમાણે આપણે સમજવાની કોશિશ કરીએ છીએ, નાકથી આપણે અલગ અલગ સ્મેલ આપણે કરીએ છીએ, મોઢાથી આપણે ખાઈએ છીએ, બોલીએ છીએ, એટલે કે બહારનું આપણે ગ્રહણ કરીએ છીએ, અને ડેફિનેટલી આપણા નીચે જનેન્દ્રિય અને ગુદા, જેનાથી આપણે બધું આપણી સિસ્ટમ ને બધું ચાલે છે. તો આનાથી આપણે શું 9 દ્વાર જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત થઈ જાય. એટલે જ્ઞાનના પ્રકાશ એટલે કે શું, આપણને ખબર હોવી જોઈએ કે ભાઈ આપણે શું જોવું છે, કઈ ચીજ નથી જોવી, શું આપણે સાંભળવું છે, કઈ ચીજ નથી સાંભળવી, કઈ ચીજ આપણે ખાવી છે, કઈ ચીજ ઓછી ખાવી છે, ક્યાં આપણે વધારે બોલવાની જરૂર છે, ક્યાં આપણે સંપૂર્ણ રીતે ચૂપ રહેવાની જરૂર છે. આ બધી ચીજ જો આપણે જાણી લઈએ ત્યારે આપણે કહી શકીએ કે ભાઈ આપણે જ્ઞાનથી પ્રકાશિત થયેલા છે, અથવા તો આપણે ત્યારે સત્વગુણમાં જીવીએ છીએ. જેમ આપણે એક્ઝામ્પલ લીધો ને કે ભાઈ સવારના 6 વાગ્યાની બેચની ઇન્ફોર્મેશન મળી અને કોઈક નવી ટીવી સિરિયલની પણ આપણને ઇન્ફોર્મેશન મળી. હવે આપણે જોઈએ કે ભાઈ આપણે આખા દિવસમાં સવારથી લઈને સાંજ સુધી ઘણીવાર આપણી સામે આવા પ્રશ્નો બધા આવતા હોય, તો આપણે એક એક કરીને ઇવેલ્યુએટ કરવાનું, ટીક કરવાની કે આપણે શેના માટે કયું ડિસિઝન લીધું. હવે એ પછી દિવસના અંતે જ્યારે આપણે જોઈએ ને કે ભાઈ મારી સામે આખા દિવસમાં આટલા બધા પ્રશ્નો ને બધા આવ્યા, આટલી જગ્યાએ હું મને ક્રોધિત થયું, મને ગુસ્સો આવ્યો, આટલી જગ્યા હું ચૂપ રહી શક્યો, આટલી જગ્યા હું શાંતિ જાળવી શક્યો, આટલી જગ્યા હું સારી
ચીજનો ચોઈસ કરી શકો, ઓપ્શન મેં કરી શકો, તો બી આપણે સતોગુણમાં જીવીએ છીએ. નહીં તો પછી આપણે રજોગુણ અથવા તમોગુણ જે હોય આપણને. આજે માર્કેટમાં કોઈ આપણને મોલમાં ગયા, કોઈ નવી ચીજને આપણને જોવાની ઈચ્છા થઈ, તો દેટ મીન્સ કે આપણે રજોગુણમાં છીએ. પણ આપણે વિચાર્યું ઠીક છે, આવી હશે, મારે ક્યાં હમણાં જરૂરત છે, મારે જોવાની શું એને પ્રત્યે આકર્ષિત થવું છે, તો આપણે સતોગુણમાં છીએ. આ રીતે આપણે શું પોતપોતાનું ઇવેલ્યુએશન કરી શકીએ કે ભાઈ આપણે કયા ગુણમાં અત્યારે જીવીએ છીએ. એવી જ રીતે હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને રજોગુણની પણ ટેસ્ટ આપે છે. જેમ આપણે કીધું ને કે ડોક્ટર આપણને કહે કે ચલો બ્લડ ટેસ્ટ કરાવો. આપણે બ્લડ ટેસ્ટ કરાવ્યા પછી આપણા બધા રિપોર્ટ આવે ને કે શું છે, તો ભાઈ હેમોગ્લોબિન ઓછું છે, આ પછી આ માત્રા ઓછું છે, સુગર વધી ગઈ છે, આવી રીતે આમ છે, તો પછી પ્રમાણે આપણને દવા આપે ને. એવી જ રીતે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને રજોગુણની પણ ટેસ્ટ આપે છે. હે ભરત શ્રેષ્ઠ, જ્યારે રજોગુણમાં વધારો થઈ જાય છે ત્યારે, અથવા તો માની લો આપણું સુગર વધી ગયું છે, એ પ્રમાણે આપણે લઈએ, ત્યારે અત્યંત આસક્તિ શેમાં, તો કે ભાઈ આ ભૌતિક દુનિયાના બધામાં મોહ માયાના આકર્ષણમાં. નવો મોબાઈલ નીકળ્યો નથી, કોઈ આપણને કીધું નથી, ચાલ ને તરત જોવા જાવ, બસ શું નવા ફીચર્સ છે ને બધું, તરત ને તરત આપણું સર્ચિંગ પ્રોસેસ એ બધું શરૂ થઈ ગયું. એટલે કે બહુ જ આપણને આસક્તિ લાગે છે. સકામ કર્મ એટલે કે જેમ આપણે ફ્લેટનો એક્ઝામ્પલ લીધો, એટલે કે આપણે એક્સ્ટ્રા એફર્ટ આપીને આપણે એને તૃષ્ણાને આપણીને એને પૂરી કરવા માટે આપણે કામ કરીએ છીએ. ગહન ઉદ્યમ એટલે કે ભાઈ ઓવર ટાઈમ કરવો ને બધું કરવું. હવે ડેફિનેટલી આપણું ઈએમઆઈ શરૂ થઈ ગયો છે, એટલે કે ભાઈ ચાલો ક્યાંક ને ક્યાંકથી આપણે પૈસા તો ભેગા જ કરવા પડશે, ઓવર ટાઈમ કરો, આ કરો તે કરો. એટલે આવા કામોમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ. આપણે શું મળવાનું છે આપણને બધાથી? અનિયંત્રિત ઈચ્છા એટલે કે ભાઈ હજી કોઈ કે આપણને કીધું નથી કે તને ખબર છે માર્કેટમાં અત્યારે હમણાં આ ટ્રેન્ડ ચાલે છે, આ ફેશન ચાલે છે, આવી રીતે આમ છે, તરત આપણે આકર્ષિત થઈ ગયા. આ બધું ચીજ શું છે? તથા લાલસાના લક્ષણો. માની લો થોડા ઘણા પૈસા ને બધું આપણે ભેગું કર્યું, હવે ઓર લાલચ લઈ ગયા આપણને કે ચાલો હમણાં હવે સમર વેકેશન ને બધું આવશે, કે ચાલો ઠીક છે, ચાલો હવે આપણે બહાર જઈએ, હવે આપણે યુરોપ ટૂર કરીએ, હવે આપણે આ કરીએ, હવે આવી રીતે બધું કરીએ. આવી બધી લાલસાઓ જાગે. એટલે કે આ બધા લક્ષણો જયારે પ્રગટ થાય આપણી અંદર, તો સમજી લેવાનું કે ભાઈ આપણે રજોગુણમાં જીવીએ છીએ. એટલે કે અહીંયા આપણને ટેસ્ટ આપી દીધી ભગવાને રજોગુણની. હવે તમોગુણની પણ ટેસ્ટ આપે છે ભગવાન આપણને. તો 13મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ગુરુપુત્ર, જ્યારે તમોગુણમાં વૃદ્ધિ થઈ જાય છે ત્યારે અંધકાર, એટલે કે ડેફિનેટલી આ બધા જ્ઞાન પ્રત્યે આપણે કઈ આકર્ષિત થતા જ નથી, આપણને કઈ સમજાતું જ નથી. એટલે કે અંધકાર મીન્સ શું? અજ્ઞાનમાં આપણે જીવીએ છીએ. જડતા, ઘણા લોકોને જોજો ઘણી બધી એવી જડતા હોય, મેં કીધું ને એટલે થવું જ જોઈએ, મેં આમ કીધું ને તે આમ કેમ કર્યું, મેં તને આવી રીતે આમ કરવાનું કીધું તું ને તું આવી રીતે આમ કેમ વેઠતો. આવી બધી એનામાં જડતા આવી જાય છે. સામેવાળાના હિસાબે કઈ વિચારે જ નહીં. ઉન્માદ અને મોહ વ્યક્ત થાય છે. એટલે કે આવી રીતે બધા તરફ ખોટી રીતે આકર્ષિત થાય છે અને પોતાના જ ઈગોમાં અથવા પોતાના જ અહંકારમાં બધાની સાથે વર્તે છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને તમોગુણની ટેસ્ટ આપે છે 13મા શ્લોકમાં. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ગતિ સમજાવે છે કે આપણી આગલી ગતિ શું થશે. માની લો જે કંઈ પણ ગુણમાં આપણે પ્રભાવિત થઈને આપણે આપણું જીવન કાઢીએ છીએ, તો આપણે આગલું જીવન કેવી રીતે જશે એ બી તો સમજવું જરૂરી છે ને. આજે જેમ કે ડોક્ટર પાસે આપણે ગયા, આપણો બ્લડ રિપોર્ટ ને બધું કરાવી લીધું અને ખબર પડી ગઈ કે ભાઈ હવે આપણને આ ગુણથી આપણે પ્રભાવિત છીએ, તો એને આપણે સોલ્યુશન કહીએ ને કે ભાઈ હવે આ બીમારીમાંથી મારે બહાર કેવી રીતે નીકળવું, અથવા તો આ બીમારી જે છે તો આનું ફળ શું થશે, આનું એન્ડ રિઝલ્ટ શું, કેટલું આપણે ખરાબ આવી શકે. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ રિઝલ્ટ બતાવે છે. તો 18મા શ્લોકમાં કહે છે, સત્વગુણી મનુષ્ય ક્રમશ એટલે કે આસ્તે આસ્તે ઉપર ઉચ્ચતર લોકોમાં જાય છે. એટલે કે કન્ટિન્યુઅસલી જો આપણે સત્વગુણમાં જીવતા હોઈએ તો આપણે ઉચ્ચતર લોકમાં આપણે સ્થળાંતર કરીએ છીએ. કન્ટિન્યુઅસલી સ્લોલી ગ્રેજ્યુઅલી આપણી પ્રોગ્રેસ થાય છે, ડેવલપ થાય છે. ક્યાં? તો કે ઉચ્ચતર લોકમાં, જે આપણે બધા કહી શકીએ ને સ્વર્ગલોક તરીકે બધા. અને રજોગુણી માણસો પૃથ્વીલોકમાં જ રહે છે, એટલે કે ફરીને ફરીથી આ મૃત્યુલોકમાં જ રહે છે. એટલે કે ઇનડાયરેક્ટલી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ એની રિટર્ન ટિકિટ છે કન્ફર્મ જ છે. આપણે હજી મૃત્યુ પામ્યું નથી, ત્યાં એ પાછો ને પાછો મૃત્યુલોકમાં જ આવવાનો છે. હોઈ શકે મૃત્યુલોકમાં એને મનુષ્ય જીવન મળે અથવા તો નો બી મળે, કોઈ પ્રાણી જીવન બી મળી શકે, પણ ડેફિનેટલી એની રિટર્ન ટિકિટ તો કન્ફર્મ જ છે અહીંયા પાછા આવવા માટેની, કારણ કે એની કોઈ પ્રોગ્રેસ અથવા નથી થવાની. અને જે ઘૃણાજનક તમોગુણમાં હોય છે તેઓ નીચે નરક લોકમાં જાય છે. એટલે આની પણ આપણે કહી શકીએ રિટર્ન ટિકિટ તો કન્ફર્મ નથી,
પણ રિટર્ન ટિકિટ છે પણ એને અનરિઝર્વ મળેલી છે ટિકિટ, એટલે કે એને નરક લોકમાં જ જવાનું છે. આપણે એને તો અહીંયા મૃત્યુ લોકમાં પણ પાછું આવવાનું નથી, એને અનરિઝર્વ બોગીમાં બેસીને નરક લોકમાં જવાનું છે આપણે અહીંયા. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણી ગતિ સમજાવે છે કે જે ગુણોમાં પ્રભાવિત આપણે થયેલા હોઈએ, જેવું જીવન કાઢીએ, જેવા કાર્યમાં પ્રવૃત્ત થઈએ, તો આપણી આગલી ગતિ કયા લોકમાં આપણી થાય છે. તો આપણું જે આપણું મનુષ્ય જીવન રૂપી જે આપણને જીવન મળેલું છે, એ ફ્લાઇટ રૂપી આપણે ટેક ઓફ કરીને ઉચ્ચતર લોકમાં જવું છે કે પછી એ ફ્લાઇટને આપણે ક્રેશ કરીને નીચે જવું છે, આપણે ડિસાઈડ કરવાનું છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે 19મા શ્લોકમાં, જ્યારે કોઈ મનુષ્ય સારી રીતે જાણી લે છે કે સર્વ કાર્યોમાં પ્રકૃતિના 3 ગુણો સિવાય અન્ય કોઈ કરતા નથી. એટલે કે સૌ પ્રથમ તો આપણે પોતાને કરતા નથી સમજવાનું, જે આપણને ભગવાન શ્રી કૃષ્ણ 3જા અને 5મા અધ્યાયમાં બી સરસ રીતે સમજાવ્યું હતું કે આપણે કોઈ ચીજના કરતા નથી, પણ કરતા કોણ છે? તો એટલે કે એની પાછળનો ડ્રાઇવિંગ ફોર્સ શું છે, જે થોડું ઘણું આપણે 13મા અધ્યાયમાં બી ગઈકાલના અધ્યાયમાં જાણ્યા, તો કે ભાઈ ત્રિગુણી માયા છે. એના પ્રભાવ હેઠળ, એના આપણે બંધનના કારણે આપણે અલગ અલગ કાર્યોમાં પ્રવૃત્ત થઈએ છીએ. અને આ અધ્યાયમાં બી જાણ્યા કે એના પ્રભાવ અને એના બંધનના કારણે આપણી અંદર કેવી ઈચ્છા જાગૃત થાય છે. એ ઈચ્છા જાગૃત થઈને આપણે કેવામાં આપણી લાગણી જોડાય છે, અને લાગણી જોડાયા પછી આપણે કેવા ઈચ્છુક અથવા કેવા કાર્યમાં પ્રવૃત્ત થાય છે. એટલે કે બધાની પાછળનું કારણ જો આપણે જાણીએ તો એ ત્રિગુણી માયા છે. એના સિવાય બીજું કોઈ કારણ નથી, અથવા તો અન્ય કોઈ કરતા નથી. તથા તે પરમેશ્વરને જાણી લે છે. પરમેશ્વરને કેવી રીતે જાણી લે છે? કે જેવો આ 3 ગુણોથી પર છે. એટલે આ જે ત્રિગુણી માયા જે છે, એના રચયિતા કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ છે. અને ભગવાન શ્રી કૃષ્ણ જે છે, આ ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ ક્યારેય નથી આવતા, પણ ભગવાન શ્રી કૃષ્ણ આ ત્રિગુણી માયાના નિયંતા છે, અથવા તો કંટ્રોલર છે. આપણે આ રીતે આપણે જયારે સમજી લઈએ તો તેઓ મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે. એટલે કે અહીંયા છે ને 2 ચીજ આપણને બહુ મહત્વની મળે છે. જો આપણે આવા પ્રકૃતિને આવા ભાવથી જો આપણે જીવીએ ને, સૌથી પહેલો તો શું કે ભાઈ આપણે કોઈ ચીજને આપણે કરતા નથી. જે કાંઈ પણ થાય છે એ ભગવાનની મરજીથી થાય છે. કેવી રીતે? તો કે આપણને ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ આપણને કરાવે છે. પેલી ચીજ આપણે એ જાણી લઈએ કે ભાઈ બધાની પાછળ ત્રિગુણી માયા છે. આજે માની લો કોઈ માણસ તમારી સાથે, ફરીથી જ એક્ઝામ્પલ રિપીટ કરું છું જેમ આપણે ગઈકાલે બી સમજ્યા હતા, કોઈ માણસ તમારી આ પાસે આવીને બહુ ખરાબ આવી રીતે વર્તન કરે, તમને અપશબ્દો બોલે, તમારું અપમાન કરે, તો આપણે એની સાથે શું એવી રીતે રિએક્ટ કરવાનું? જો આપણે એવી રીતે રિએક્ટ કરીએ તો આપણે પણ તો તમો ગુણમાં થઈ ગયા ને. કારણ કે જ્યારે આપણને આ ત્રિગુણી માયાનું જ્ઞાન મળી ગયું, ત્યારે આપણે શું સમજ્યા? આપણને ટેસ્ટ બી મળી ગઈ કે કેવી રીતે ત્રિગુણી માયાના તમોગુણની ટેસ્ટ છે. આપણે ત્યારે તરત સમજી ગયા કે ભાઈ એ માણસ જે છે ત્યારે તમોગુણના પ્રભાવ હેઠળ જીવે છે, એટલા માટે મારી સાથે આવું વર્તન કરે છે, આવું બિહેવ કરે છે, આવા અપશબ્દો બોલે છે, મારી સાથે આવું અપમાન કરે છે. આપણે ત્યારે એને તરત રિએક્ટ કરીને એ જ રિસ્પોન્સ આપ્યો, તો આપણાને એનામાં ફરક શું થયો? આપણે પણ તો તમોગુણમાં જીવાના. પણ જો ઓન ધેટ પર્ટિક્યુલર મોમેન્ટ આપણે શાંત થઈ ગયા, હોઈ શકે આપણે સાચા છીએ, એ ખોટો છે, સદંતર ખોટો છે, પણ એ પર્ટિક્યુલર મોમેન્ટમાં આપણે રિએક્ટ ન કરીએ અને આપણે શાંત રહી જઈએ, સાંભળી લઈએ, તો ઘણીવાર તમે જોજો સામેવાળા માણસને છે ને પાછળથી અફસોસ થાય છે. લગભગ 99% એવું જ થાય છે કે ભાઈ મેં આ ચીજ કરી ને એની સાથે એ ખોટું કર્યું, મારે આવી રીતે આમ નહોતું વર્તવું જોતું હતું, મારે આવી રીતે આમ શબ્દો નહોતા બોલવા જતા હતા, મેં એનું જે અપમાન કર્યું બહુ ખોટું કર્યું. પછી શું છે, જ્યારે આવી રીતે મને રિયલાઇઝ થાય, અથવા તો જે બીજો માણસ જે સાચો જે છે સતોગુણમાં જીવે છે, તમે એને પાછળથી જઈને કહી શકો કે ભાઈ તે જે ત્યારે જે કર્યું તને બરાબર લાગ્યું, ત્યારે તમે એને સમજાવી શકો છો અને એના ઉપર આપણે પ્રભાવિત બી થઈ શકો છો. એટલે કે આ રીતે પહેલી ચીજ આપણે સમજી લેવાની કે ભાઈ દરેક માણસ એના ગુણો પ્રમાણે પ્રભાવિત થાય છે અને વર્તન કરે છે, અને એની પાછળ જે પ્રમાણે કરે છે એ ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ છે. અને બીજી ચીજ આપણે શું જાણવાની છે કે ભાઈ જે પ્રમાણે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે ત્રિગુણી માયા પ્રભાવ છે એ જાણે આપણે, અને પરમેશ્વર એટલે કે આપણે ભગવાનને જાણી લેવાના છે એવી રીતે કે ભાઈ એની ત્રિગુણી માયાની પાછળ પણ શું કારણ છે? કંઈક ને કંઈક એનું એવો કર્મથી પોતે બંધાયેલો છે ને. જેમ આપણે શું સમજ્યા કે એક ત્રિગુણી માયાને બાંધીને રાખે છે, હોઈ શકે એ ધેટ પર્ટિક્યુલર મોમેન્ટમાં એનાથી ત્રિગુણી માયાથી બંધાયેલો હતો, એટલા માટે એને આવી રીતે આમ કર્યું. એટલે કે આ બધી ચીજો જો આપણે સમજી શકીએ ને, તો આપણે છે ને ભગવાનના દિવ્ય સ્વભાવને આપણે પ્રાપ્ત કરી શકીએ. ભગવાનનો સ્વભાવ શું છે?
ભગવાન બધા ઉપર દયાળુ છે, કૃપાળુ છે. આપણે જે આઝાદી મળી છે એનો આપણે કેવો ગેરલાભ લઈએ છીએ. તો ભગવાન તો હંમેશા એમ નથી વિચારતા કે એણે આમ કર્યું, એણે આવી રીતે આમ કર્યું, ચાલો હું પણ એને આવી રીતે આમ કરું. ભગવાન તો બધા ઉપર દયાળુ છે. તો આપણે પણ એવી રીતે સામેવાળા માણસથી આપણે એવી રીતે ટ્રીટમેન્ટ કરી શકીએ આપણે. અને આવી રીતે જો આપણે પ્રકૃતિ કેળવી લઈએ તો પણ આપણે કહી શકીએ કે ભગવાનનો સ્વભાવને આપણે પ્રાપ્ત કર્યું. હવે અર્જુનનો બહુ મહત્વનો પ્રશ્ન આવે છે, જે આપણે કહી શકીએ કે આ આખા અધ્યાયનો આપણા માટે બહુ જ મદદરૂપ આપણને થઈ શકે. તો 21મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણને અર્જુન પ્રશ્ન પૂછે છે. અર્જુને પૂછ્યું, હે મારા પ્રિય પ્રભુ, જે મનુષ્ય આ 3 ગુણોથી પર થયેલો છે અથવા તો 3 ગુણોને ઓળંગી ગયો છે, સરપાસ કરેલો છે, ઓવરટેક કરેલો છે, તેને કયા લક્ષણો વડે જાણી શકાય? એટલે કે એની જીવનશૈલી કેવી હોય, તેનું આચરણ કેવું હોય, અને તે પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળંગી જાય છે. આ સૌથી વધારે મહત્વનો પ્રશ્ન છે કે ભાઈ આ ત્રિગુણી માયાને ઓળંગવી કેવી રીતે, એને સરપાસ કેવી રીતે કરવી, એને ઓવરટેક કરવી કેવી રીતે કરવી, એનાથી બહાર કેવી રીતે નીકળવું, કારણ કે આપણે બદ્ધ થયેલા છે, આપણે એનાથી છૂટવું કેવી રીતે આપણે, એ બહુ જ સરસ મજાનો પ્રશ્ન અર્જુન પૂછે છે અને એ આપણા માટે બહુ જ મહત્વનો છે. તો પહેલા ભગવાન શ્રી કૃષ્ણ એના પહેલા પ્રશ્નનો જવાબ આપે છે અને પછી એના બીજાનો પ્રશ્ન આપે છે. તો 22 થી લઈને 25મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ જે લોકો ત્રિગુણી માયાને પર કરેલી છે એના ગુણો બી વર્ણવે છે, એની લાક્ષણિકતા બી વર્ણવે છે, અને સાથે સાથે એનું જીવનનું આચરણ કેવું છે એ પણ વર્ણવે છે આ 4 શ્લોકની સાથે. તો આમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પાંડુપુત્ર, જે મનુષ્ય પ્રકાશ, આસક્તિ તથા મોહ ઉપસ્થિત હોય ત્યારે તેમની ઘૃણા કરતો નથી. આપણે જાણી ગયા કે ભાઈ આસક્તિ અને મોહ સારું નથી, પણ આપણા મનમાં એ જાયગા હોય તો શું આપણે એની ઘૃણા કરવાની? તો કે નહીં. કે તે ન હોય ત્યારે તેની આકાંક્ષા રાખતો નથી. આપણા મનમાં હવે કોઈ આસક્તિ નથી રહી, કોઈ ઈચ્છા નથી રહી, તો ફરીથી આપણે ઉગાડવાની પણ આપણે ઈચ્છા રાખીએ? તો કે ના. હવે આના સંદર્ભમાં આપણે એક એક્ઝામ્પલ આપું. માની લ્યો અત્યારે આપણે લાઇટ ને બધું છે, આપણે પંખો ચાલુ છે, લાઇટ ચાલુ છે, બધું છે આપણે, એટલે કે માની લો આપણે એ જ્ઞાનથી આપણે પ્રકાશિત થયેલા છે, બધું આપણને છે. હવે અચાનક શું છે, માની લો લાઇટ વહી ગઈ, અંધારું થઈ ગયું આપણે, તો આ બધી ચીજોમાં આપણે વિચલિત થવાનું? તો કે નહીં. લાઇટ ગઈ છે, પાછી આવવાની જ છે ને લાઇટ. તો એવી જ રીતે આપણા જીવનમાં છે કે ભાઈ માની લો આપણે જીવનમાં આપણે આસક્તિ અને મોહ જાયગા તો ટેમ્પરરી છે ને, મોમેન્ટરીલી છે. આપણે જો એને ત્યાં જ રોકી દઈએ, જેમ આપણે જાણ્યું ને, જે માણસ સતોગુણમાં જીવતો હોય, સારા વિચારો ને ખરાબ વિચારો બંને આવવાના છે. ખરાબ વિચારોને રોકી દીધા, સારા વિચારોને આગળ ચલાવ્યા. અને હવે ક્યારેક એવું થાય કે ખરાબ વિચારો જ માઇન્ડમાં બહુ આવે આપણને, ત્યાં જ રોકી દીધા ને આપણે. એટલે કે ઉપસ્થિત થાય સારા વિચારો અને ખરાબ વિચારો, તો શું કરવાનું એ ડિસિઝન એને ખબર છે. અને ખાલી માની લો ખરાબ વિચારો થતા હોય, એને રોકવા બી એને જરૂરી છે, એ પણ એને ખબર છે. એટલે કે ભાઈ લાઇટ આવે છે, લાઇટ જાય છે, આ રીતે બધાથી આપણે વિચલિત નથી થવાનું. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા કહે છે કે ઘૃણા બી કરતો નથી અને એની આકાંક્ષા બી રાખતો નથી. કારણ કે એ ખબર છે બાય ટર્ન એ ચાલતું જ રહેવાનું છે. સારા વિચાર ખરા વિચાર ચાલ્યા જ રાખવાના છે આપણા મનમાં. જે ભૌતિક ગુણોની આ સર્વ પ્રતિક્રિયાઓ પ્રત્યે નિશ્ચિત તથા અવિચલિત છે. એટલે કે આ શું છે? પ્રોસેસ છે. જેમ દિવસ રાત થાય છે, ઠંડી ગરમી થાય છે, એ રીતે આ બધી પ્રોસેસ આપણા માઇન્ડમાં ચાલ્યા જ કરવાની છે. આપણે એનાથી વિચલિત નથી થવાનું. અને કેવળ ગુણો જ ક્રિયાશીલ છે એમ જાણીને તટસ્થ તથા ગુણાતીત રહે છે. એટલે કે આપણે એની પાછળનું કારણ જાણી ગયા ને, કે આ પાછળનું કારણ શું છે. આજે જેમ કે લાઇટનો જ આપણે એક્ઝામ્પલ લીધો, લાઇટ આવે છે અને જાય છે, તો એ કોઈક તો કંટ્રોલ કરે છે. પછી જેને લાઇટ બંધ કરી છે એ પાછી લાઇટ આપણને આપી દેશે, બસ. એમાં આપણે શું કરી શકવાના છે? આપણે કાંઈ નથી કરી શકવાના, અને આપણે શાંત બેઠું રહેવાનું છે. એટલે કે તટસ્થ, એટલે કે સ્ટેબલ રહેવાનું છે. આપણે લાઇટ ચાલુ છે, બરાબર છે, એની પાછળનો જે કામ કરવા વાળો છે આપણને લાઇટ પ્રોવાઈડ કરે છે, આપણે એનું મીટર ભરીએ છીએ, બરાબર છે. લાઇટ બંધ કરી દેશે તો એ જ પાછું ચાલુ કરશે. એટલે કે આવી રીતે આપણે બેલેન્સ અને સ્ટેબલ રહેવાનું છે. એટલે તટસ્થ અને ગુણાતીત રહે છે. જે પોતાની અંદર સ્થિત હોય છે, આપણે પોતાનામાં જ રહેવાનું છે. અને સુખ તથા દુઃખને સમાન જાણે છે. એટલે જેમ આપણે એક્ઝામ્પલ લીધા, સુખ દુઃખ, ઠંડી ગરમી, આવતા પ્રતિકૂળ અપ્રતિકૂળ બધા સંજોગોમાં સમાન રહે છે. જે માટીનો ઢગલો પથ્થર તથા સોનાની લગડીને સમાન દ્રષ્ટિથી જુએ છે. હવે આ ચીજ પણ બહુ સરસ મજાની જોવાની છે આપણે. કોઈ માણસની સામે માની લો માટીનો ઢગલો હોય,
પથ્થરોનો બધો ઢગલો પડ્યો હોય અને 2-3 સોનાની લગડી પડી હોય, એટલે કે આને સમાન દ્રષ્ટિથી જોવાની છે. તમે કહેશો આ કેવી રીતે પોસિબલ છે? તો છે પોસિબલ. જે ગુણાતીત વ્યક્તિ હોય ને, જે અથવા ત્રિગુણી માયાને જેને પાર કરેલી હોય ને, એનો જોવાનો દ્રષ્ટિકોણ આ જ હોય. હવે શું એનો જોવાનો દ્રષ્ટિકોણ હોય ને એ આપણે સમજીએ. માની લો સોનાની ખાણ છે આપણે. હવે સોનાની ખાણમાંથી આપણે કોઈ કહે કે ભાઈ ચાલ આ સામે સોનાની ખાણ છે, તો એમાં ખોદીશ તો તને સોના મળશે એમાંથી. એટલે જે રજોગુણમાં જીવતો હોય ને, તરત જાય હા ચલો ને ખોદી નાખે. એટલે કે માની લો આખું ખોદીને જે માટીને બધું સ્ટાર્ટિંગમાં નીકળ્યો, માટીનો ઢગલો કર્યો. હજી ઓર અંદર એને ખોદ્યું, મોટા મોટા પથ્થરો ને બધા નીકળ્યા, પથ્થરોનો ઢગલો કર્યો. પછી હજી ઓર ખોદ્યું તો એને સોનાની લગડી ઇમ્પ્યોર ફોર્મમાં મળી, પણ મળી તો સહી. પછી એને માની લો પ્યોર કરાવી અને 24 કેરેટની સરસ મજાની માંથી નાનકડી એક લગડી બનાવી અને એવી 2-3 લગડી બનાવીને એને રાખી. હવે એને આ ત્રણેય જાતનો ઢગલો કર્યો, માટીનો ઢગલો, પથ્થરનો ઢગલો અને સોનાની 1-2 લગડી. હવે જે ગુણાતીત વ્યક્તિ છે એને જઈને પૂછે છે કે ભાઈ આ તને ત્રણેય ચીજમાં શું ફરક દેખાય છે? જે ગુણાતીત વ્યક્તિ છે ને, અથવા ત્રિગુણી માયાને પાર કરેલી છે ને, એ શું જોશે? આ બધું ચીજ સેમ જ છે. કેવી રીતે? કારણ કે એ શું જોવે છે? એની અંદર રહેલું તત્વ જોવે છે. માટી ક્યાંથી નીકળી? તો કે પૃથ્વીમાંથી નીકળી. પથ્થરો શેમાંથી નીકળ્યા? તો કે પૃથ્વીમાંથી નીકળ્યા. સોનાની લગડી શેમાંથી નીકળી? તો કે એ જ પૃથ્વીમાંથી નીકળી. અને પૃથ્વી કોણે બનાવેલી છે? જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 7મા અધ્યાયમાં કહે છે ને, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, આ બધી મારી નિકુષ્ટ શક્તિ છે. તો એ પણ તો ભગવાનની શક્તિ છે. એટલે કે બધું ભગવાનમાંથી જ તો નીકળ્યું છે અને ભગવાનમાં જ પાછું સમાઈ જવાનું છે. તો પછી આ બધામાં ફરક શું? એટલે કે મેઇન તત્વ જોયું આપણે. એટલે જે માની લો આપણે ગળ્યું ચીજ હોય ને, એક જગ્યાએ આપણને સરસ મજાને આપણને મોહનથાળ હોય, એક જગ્યાએ માની લો આપણને આઈસ્ક્રીમ નહીં હોય અથવા તો ચોકલેટ હોય, અને એક જગ્યાએ શું હોય કે ભાઈ માની લો કોઈ આપણે બાસુંદી કે હોય આપણે. હવે ત્રણેય ચીજ તો બધી મીઠાઈ જ છે ને, અલ્ટિમેટલી બધીમાં તો સુગર છે જ ને આપણે. બસ તો જે ગુણાતીત વ્યક્તિ છે ને, એ જ જોવાનો છે કે ભાઈ બધામાં સુગર રહેલી છે. જો એ ડાયાબિટીક હોય તો કાંઈ પણ ખાવ મારા માટે તો નુકસાનકારક જ છે. બસ આ જ રીતે એનો ગુણાતીત જે વ્યક્તિ હોય ને, એનો જોવાનો દ્રષ્ટિકોણ હોય, એટલે એનો એટીટ્યુડ શું છે જોવાનો, એ તરફ આપણે અહીંયા દક્ષિત કરવાનું છે. એટલે કે સમાન દ્રષ્ટિથી જુએ છે, આવી રીતેની જોવાની દ્રષ્ટિ છે. જે અનુકૂળ અને પ્રતિકૂળતા પ્રતિ સમાન છે, એટલે કે બેલેન્સ માઇન્ડ. જે પ્રમાણે આપણે આગળ સમજ્યા, સુખ તથા દુઃખ, પ્રતિકૂળ પ્રતિકૂળ, ઠંડી ગરમી બધામાં સમાન રહે છે. જે ધીર છે અને પ્રશંસા તથા બદનામીમાં, માન તથા અપમાનમાં સમાન આવતી રહે છે. આ બધા ગુણો આપણે 12મો અધ્યાય જયારે જાણ્યો તો 13 થી લઈને 20મા શ્લોકમાં સુધીમાં ભગવાન શ્રી કૃષ્ણ ભક્તોના જે ગુણો વર્ણવે છે, આ બધી ચીજ એમાં આવેલી છે. તો એની સાથે આપણે કમ્પેર કરી શકીએ કે જે સારો ભગવાનનો ભક્ત હોય, અનન્ય ભક્તિમાં પહોંચેલો હોય, એ ઓલમોસ્ટ ગુણાતીત જ હોય. આપણે જે શત્રુ તથા મિત્ર પ્રતિ સમાન વ્યવહાર કરે છે, એ પણ આપણે એમાં જોયું હતું કે કેવી રીતે સામેવાળો એને મિત્ર અથવા શત્રુ સમજે છે, પણ જે ભક્ત હોય છે અથવા જે ગુણાતીત હોય છે, એ બધામાં શત્રુ મિત્ર નથી જોતો, એ તો બધામાં એક જ આત્મા જોવે છે. અને જેણે સર્વ દુન્વયી કાર્યોનો પરિત્યાગ કરી દીધો છે, એટલે કે દુન્વયી કાર્યો કરવા ખાતર બધા કરી રાખે છે, કર્મ છોડતો નથી. પણ પરિત્યાગ એટલે શું? મનથી એની કોઈ કરવાની ઈચ્છા નથી, કરવા પડે છે એટલે પોતે કરે છે, બધા કાર્યમાં પ્રવૃત્ત થયેલો છે. આવા મનુષ્યને પ્રકૃતિના ગુણોથી પર માનવો જોઈએ, અને એની આવી જીવન શૈલી હોય છે. જે અર્જુનનો પ્રશ્ન હતો એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ આ જવાબ આપે છે 22 થી 25મા શ્લોકમાં. હવે જેનો અગત્યનો પ્રશ્ન હતો કે આને કેવી રીતે ઓળંગવી ત્રિગુણી માયાને, તો એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ 26મા શ્લોકમાં કહે છે, જે મનુષ્ય સર્વ સંજોગોમાં ચૂક્યા વગર, એટલે કે કમ વોટ મે, ગમે તે થાય, બસ ચૂક્યા વગર મારી અવિચલ ભક્તિમાં પરોવાયેલો છે, તે તરત જ ભૌતિક પ્રકૃતિના ગુણોને પાર કરી જાય છે અને એ રીતે બ્રહ્મપદ સુધી પહોંચી જાય છે. એટલે કે એનું પ્રમોશન થઈ જાય છે, એડવાન્સ લેવલમાં વયો જાય છે આપણે. એટલે કે ભગવાનના ધામ સુધી પહોંચવામાં પોતે સફળ થાય છે, અથવા તો એના તરફ પોતે પ્રગતિ કરે છે. તો અહીંયા સોલ્યુશન રૂપે શું બતાવ્યું કે જે મારી અવિચલ ભક્તિમાં પરોવાયેલો છે. તો હવે તમે કહેશો કે આટલું ઇઝી સોલ્યુશન? તો હા, સોલ્યુશન બહુ ઇઝી છે. આના સંદર્ભમાં બી આપણે એક્ઝામ્પલ લઈએ તો આપણે સમજી શકશું કે આ સોલ્યુશન કેટલું ઇઝી છે. આપણે માની લો એક તાળું છે, હવે દરેક તાળાની એક ચાવી હોય. આપણે હવે એક તાળું બંધ છે, હવે એને આપણે ખોલવું છે, તો જેની પાસે તાળાની ચાવી હોય, જો એની પાસે આપણે જઈએ અને ચાવી માંગીએ આપણે, તો આપણે ચાવીથી તરત આપણે તાળું ખોલી શકીએ.
તો એવી જ રીતે આપણું પણ શું છે, આપણે આ ત્રિગુણી માયાના સંદર્ભમાં આપણે આ બંધાયેલા છીએ. આપણે તાળારૂપે એટલે બદ્ધ થયેલા છીએ ને, આપણે એ તાળામાં આપણે લોક થયેલા છીએ. આપણે હવે એમાંથી જો બહાર નીકળવું હોય આપણે, તો એની ચાવી આપણે કોની પાસે ગોતવા જવાની? કેવી? જેના નિયંતા છે, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જે ત્રિગુણી માયાના કંટ્રોલર છે, એની પાસે જઈએ આપણે તો એની પાસે ચાવી હોય. તો એ ભગવાન શ્રી કૃષ્ણ જયારે આપણે શરણાગતિ લઈએ અને એની ભક્તિમાં પરોવાઈએ તો એ આપણને તરત આપે ચાવી, આલે બેટા ચાવી. અને એ ચાવી રૂપ આપણા મળી જાય તો આ ત્રિગુણી માયાને આપણે તાળા રૂપી આપણે તરત ખોલી શકીએ અને એમાંથી આપણે ઇઝીલી બહાર નીકળી શકીએ. પણ જો આના સિવાય આપણે કોઈની પણ પાસે એનું સોલ્યુશન માંગવા જઈએ તો કોઈની પાસે ચાવી ન જોઈએ આપણે, કારણ કે જેણે તાળું બનાવ્યું હોય એની પાસે તો ચાવી હોય ને. કે છે ને કે દરેકે દરેક ચીજનો પહેલા સોલ્યુશન બનેલું છે, પછી પ્રોબ્લેમ હોય છે આપણે. એટલે કે દરેક તાળાની ચાવી બનેલી હોય છે આપણે, અને એ ચાવી કોની પાસેથી હોય તો કે જેણે તાળું બનાવ્યું હોય ને એની પાસે હોય ચાવી. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જે એના નિયંતા છે, એ કંટ્રોલર છે, એની પાસેની ચાવી છે આપણે. અને એ ચાવી મેળવવાનો ઉપાય શું? તો કે એના શરણાગત થવાનું અને એની ભક્તિ કરવાની. તો એ આપણને ઓટોમેટિકલી આપણને ચાવી મળી જાય છે અને આ ત્રિગુણી માયામાંથી આપણે બહાર નીકળી શકીએ છીએ. આપણે એને ઓળંગી શકીએ છીએ, આપણે એને સરપાસ કરી શકીએ છીએ અથવા તો ઓવરટેક કરી શકીએ છીએ. આ રીતે આપણો અહીંયા 14મો અધ્યાય ત્રિગુણી વિભાગ યોગ નામનો પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. જો આના સંદર્ભમાં કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. કોઈને કોઈ પ્રશ્ન? હરે કૃષ્ણ ઉષા માતાજી. હરે કૃષ્ણ લક્ષ્મીદાસ પ્રભુજી. હરે કૃષ્ણ જુક્તિ માતાજી. કોઈ પ્રશ્ન? હરે કૃષ્ણ શોભના માતાજી. ઓકે, સમજાઈ ગયું? ઈઝી લાગ્યું? ચેપ્ટર બહુ ઈઝી હતો આમ તો સમજવા માટે. ઓકે, ચાલો. હરે કૃષ્ણ પ્રભુજી. હા, ઘણું પ્રેક્ટિકલ ગાઈડ લાઈક ફોર લાઈફ એવું લાગ્યું. ધન્યવાદ. ઇમ્પ્લિમેન્ટ. સરસ, ચાલો. ઓકે, ચાલો. કોઈ પ્રશ્ન ન હોય તો કાલે આપણે 15મો અધ્યાય લેશું, પુરુષોત્તમ યોગ. બહુ જ સરસ અધ્યાય છે અને સૌથી નાનો અધ્યાય છે. 12મા અધ્યાયની જેમ એમાં પણ ફક્ત 20 શ્લોક જ છે, પણ બહુ જ અગત્યનો અધ્યાય છે. આપણે આના જેટલો જ અગત્યનો આપણે કહી શકીએ, કારણ કે 13 થી 18 બધા અધ્યાય છે ને બહુ સરસ અને ઇમ્પોર્ટન્ટ છે. આપણને એકદમ પ્રેક્ટિકલ લાઈફ ઓરિએન્ટેડ છે આપણે. હરે કૃષ્ણ સર્વેને. કાલે આપણે મળશું. હરે કૃષ્ણ.